પંડિત વિષ્ણુગુપ્ત શર્મા રાજકુમારોનું શિક્ષણ આગળ વધી રહ્યું છે. શિક્ષણનું માધ્યમ છે વાર્તા, અને ધીરે ધીરે પંડિત વિષ્ણુગુપ્ત શર્માએ રાજકુમારોને પોતાની વાતમાં ખેંચી લીધા છે. હવે રાજકુમારો વાત સાંભળે છે, આતુરતાથી સાંભળે છે, ધ્યાન આપે છે. આજે એવી જ એક વાર્તા એમની સામે વિષ્ણુગુપ્તજી મૂકી રહ્યા છે. વાર્તાનું મૂળ છે પ્રપંચ. એવું કહેવાય છે કે 12 ગૌએ બોલી બદલે, તરુવર બદલે શાખા, પણ લખણ ના બદલે લાખા. પ્રાણ ને પ્રકૃતિ બે સાથે જાય, જાતિ સ્વભાવ ન મુચ્યતે. એટલે સોબત કરવી, કોઈની સાથે ભાગીદારી કરવી, દોસ્તી કરવી, મુસાફરીમાં સાથ સંગાથ લેવો, તો કોણ છે એ વ્યક્તિ અને કયા પ્રકારના સ્વભાવ સાથે જોડાયેલ આ વ્યક્તિ છે તે ખાસ ખ્યાલ રાખવો. વાર્તા છે પ્રપંચી કાગડાની. એક જંગલ, એ જંગલમાં સરસ મજાનો ઉદ્યાન, અને ઉદ્યાનમાં જાત જાતના પશુ પંખીઓ રહે. એમાં હંસ પણ રહે, બગલો પણ રહે, કાગડો પણ રહે, કાબર પણ રહે, સસલું પણ રહે, ખિસકોલી પણ રહે, શિયાળ પણ રહે, વાઘ પણ રહે. બધા પ્રાણીઓ રહે. સૌ પોતપોતાની રીતે પોતપોતાનું ભરણ પોષણ કરે. કુદરત સૌને પોતપોતાને યોગ આપી રહે. બધા શાંતિથી રહે. પણ એમાં એક કાગડો, એકદમ દુષ્ટ સ્વભાવ, પરપીડન વૃત્તિ, એનું આગવું ચારિત્ર. કઈ રીતે પોતે કોઈને હેરાન કરી શકે, કઈ રીતે શાંતિમાં ખલેલ પાડી શકાય, કઈ રીતે કામ સરળતાથી ચાલતું હોય, કોઈ શાંતિથી જીવતું હોય તો એને આળવિતરું કરી શકાય, આ બધી બાબતમાં માહિર. અને એટલે આ કાગડાથી બધા દૂર રહે. પંડિતજી કહે છે કે દુષ્ટ માણસોથી દૂર રહેવું, સારા માણસોની સોબત કરવી. અને પછી એક શ્લોક કહે છે. એ શ્લોક એવું કહે છે કે દુર્જનેન સમમ સખ્યમ, દુર્જનેન સમમ સખ્યમ વૈરંચાપી ન કારયેત. દુર્જનેન સમમ સખ્યમ વૈરંચાપી ન કારયેત. ઉષ્ણો દહતિ ચાંગારહ, ઉષ્ણો દહતિ ચાંગારહ શીત કૃષ્ણાયતે કરમ. એટલે ખરાબ માણસની સંગત છે ને હંમેશા દુઃખદાયક નીવડે છે. જેવી રીતે ગરમ કોલસો હાથમાં લો તો દાજો તમે, અને ઠંડો હોય તો હાથ કાળા કરે. બંને રીતે નુકસાન જ છે. એનો સ્વભાવ નહીં છોડે, કોલસાનો સ્વભાવ છે. અને એટલે જ કહ્યું છે કે કાજલ કી કોટરી મેં કૈસો હુસયા ન જાય, એક લકીર તો લાગે લાગે. ગમે એવો માણસ ડાયો હોય ને તો એ ક્યાંક ને ક્યાંક તો ડાઘો પાડી આવે. આ કોલસાનો સ્વભાવ છે. સળગતો હોય તો બાળે, અને બુઝાયેલો હોય તો હાથ કાળા કરે. જ્યારે સજ્જન માણસોના કિસ્સામાંથી ઉલટું હોય છે, એને સંગતની અસર નથી થતી. રહીમજીએ કહ્યું છે, જો રહીમ ઉત્તમ પ્રકૃતિ, જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી શકત કુસંગ, કા કરી શકત કુસંગ ચંદન વિશ્વ વ્યાપે નહીં લિપટે રહત ભુજંગ. માણસનું ચારિત્ર એટલું ઉત્તમ હોય, પ્રકૃતિ એટલી ઉત્તમ હોય, એનું ચારિત્ર બળ એટલું ધારદાર હોય કે એને કોઈ પણ પ્રકારની કુસંગ અથવા કોઈ પણ પ્રકારની ખરાબ સોબત જરાય અસર કરી શકે નહીં. એવું કહેવાય છે કે ચંદનના વન હોય તો ચંદનના ઝાડની આજુબાજુ બહુ જ વિષૈલા, એકદમ ઝેરી સાપ વીંટળાયેલા રહેતા હોય છે.
પણ ચંદન એનાથી ઝેરી નથી થઈ શકતું. ચંદનને કોઈ વિષ એના લાકડામાં પ્રવેશી શકતું નથી. ચંદન તો એ જ શીતળતા, એ જ સુગંધ અને એ જ સૌમ્યતા આપે છે. એટલે સજ્જન માણસ છે, એનું ચારિત્ર બળ એટલું તેજ હોય તો કુસંગ પણ એને બહુ ઝાઝી અસર કરી શકતો નથી. પણ બને ત્યાં સુધી દુષ્ટ પ્રકૃતિના માણસોથી બચીને રહેવું, એની સોબત ના કરવી. વળી પાછા કાગડા અને હંસની વાત પર આવીએ. એ ઉદ્યાનમાં એક દિવસ એક મુસાફર આવે છે. બહુ દૂરથી ચાલતો ચાલતો આવ્યો હશે, પગ થાક્યા છે. સરસ મજાનું ઘટાદાર ઝાડનો છાંયડો જુએ છે. એને થાય છે થોડી વાર આરામ કરી લઉં. પાસે લાવેલા ભોટકામાંથી એ પાણી પીવે છે અને પોતાની થેલીનું ઓશીકું કરી અને લંબાવી દે છે. ઉદ્યાનની શાંતિ, સરસ મજાની ઠંડી હવા, લગભગ સવાર હજુ હમણાં જ ઉગ્યું છે એવો સવારનો સમય. એની આંખ લાગી જાય છે, એ ઊંઘી જાય છે. 1 કલાક, 2 કલાક, 3 કલાક. સૂરજનારાયણ હવે મધ્યાહન થવા આવ્યો છે, માથે આવ્યા. એટલે એ જે ઝાડ નીચે આ મુસાફર સૂતો છે, એ ઝાડના ડાળામાં થઈને સૂરજનો તડકો પેલાના મોં પર પડે છે. ત્યારે ઝાડ પર એક હંસ રહેતો હોય છે. એ હંસને લાગે છે કે આ બિચારો થાક્યો પાક્યો સૂતો છે, આમે અતિથિ દેવો ભવ, આપણો તો મહેમાન છે, તો એને હું શું કરી શકું તો આમાંથી મુક્તિ મળે. એટલે એ પોતાની પાંખો ફેલાવી અને છાંયડો કરે છે પેલાના મોં પર. એ દાડા ઉપર ત્યાં બેઠો છે, ત્યાં પાંખો ફેલાવી અને પેલા સૂરજના કિરણોને એના મોં પર પડતા રોકી દે છે. કાગડો આ જુએ છે, એને લાગે છે કે આ બરાબર આ જ મોકો છે, આજે હંસનું આપણે ગળો લાડો કરી નાખીએ. એટલે કાગડો ત્યાં જઈ પેલા મુસાફર સૂતો હોય છે ત્યાં જઈને કા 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 કરીને કકડાટ કરી મૂકે છે. તો પેલો બિચારો ઊંઘમાંથી ઝબકીને જાગે છે કે આ શું થયું, એકદમ કાગડો કેમ આટલો બોલે છે કા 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 કરીને. તો એ જેવો જાગે છે, આંખો ખોલે છે, આંખો આમ જરા ઊંચી કરીને જુએ છે, ત્યાં કાગડો ઉડીને એના બરાબર માથા ઉપરની જે ડાળી છે ત્યાં જઈને બેસે છે અને બેસીને એના મોં પર ચરક કરે છે. તો માણસ હજુ અડધો ઊંઘમાં છે, એને ખબર નથી કે કોણે આ કર્યું. અને ત્યાંથી કાગડો તો ઉડી જાય છે. તો પેલો માણસ ઊંચે જુએ છે, મુસાફર ઝાડમાં પેલો હંસ પાંખ ફેલાવી અને એને છાંયડો કરવા બેઠો છે. એને લાગ્યું કે આ હંસનું જ કામ છે, એણે જ ચરક કરી મારા માળા પર. ગુસ્સો થાય છે. બાજુમાં જે એક તીણો પથ્થર પડ્યો હોય છે, પથ્થર લઈને જોરદાર રીતે હંસને મારે છે અને હંસને બરાબર મર્મ સ્તર પર એ પથ્થર વાગે છે. તમ્મર ખાઈને હંસ નીચે પડે છે અને ઘણીવારમાં તો એ તરફડીને મરી જાય છે. ઉપકાર માટે જે કામ એ કરી રહ્યો હતો એનો બદલો એને આ રીતે પોતાની જાતનું બલિદાન આપીને મળે છે. આ આખી ઘટના કેટલાક પંખીઓ જોઈ જાય છે અને બધા પંખીઓ એકબીજાને બોલાવે છે અને કહે છે કે આ કાગડાના કારણે હંસે જીવ ખોયો. બધા કાગડા ઉપર તૂટી પડે, પીંખી નાખે છે કાગડાને અને કાગડાનું પણ મોત થાય છે. હંસને કારણ વગર મરવું પડે છે. કાગડો પોતાના કર્મોના કારણે સજા રૂપે મોતને ભેટે છે. પણ હંસે તો જાન ખોયો ને. એને આ કાગડાની જે દુષ્ટ બુદ્ધિ, કાગડાની જે દુષ્ટ વૃત્તિ એ નહીં પારખી શક્યો. એણે ચેતી જવું જોઈતું હતું કે આ કાગડો કા કા કરીને એને જગાડે છે અને આવીને ડાળી પર બેઠો છે, ચરક કરે છે, તો મારે અહીંથી ઉડી જવું જોઈએ, બીજે જવું જોઈએ. એ નહીં કર્યું, વિશ્વાસમાં રહ્યો અને પરિણામે એને જાન ખોવો પડ્યો. પછી ભલે કાગડાને સજા થઈ, કાગડો પણ બધા પક્ષીઓ ભેગા થઈ અને એને પીખી નાખ્યો, પણ એનો અર્થ શું? હંસ તો પોતાનો જાન ગયો, એ તો વળતો જીવતો થવાનો નહોતો. આ આખી વાત કહીને વિષ્ણુગુપ્તજી રાજકુમારોને સમજાવે છે કે જો
આ દાખલા પરથી આપણે એ બોધ લેવાનો છે કે તમે સજ્જન છો, ચોક્કસ ભલાઈ કરો. સજ્જન માણસની એક પ્રકૃતિ છે કે બીજા માટે ઘસાય, બીજાની ભલાઈ કરે. તમે સજ્જન છો, ચોક્કસ ભલાઈ કરો, પણ હંમેશા એ ખ્યાલ રાખો કે સારું કરવા જતાં પણ ક્યાંક ને ક્યાંક કાગડા જેવા ઈર્ષાળુની ઈર્ષાનો ભોગ બનવાનો વારો આવે છે. સારું કરો છો એટલે કર ભલા હોગા ભલા થશે એવું માનીને ચાલવાનું કારણ નથી. એમાં પણ તમે સારું કરતા હશો તો કોઈકને ક્યાંક પેટ બળશે, ક્યાંક ઈર્ષાના ભોગ બનશો, અને એ ઈર્ષા તમને નડી ન જાય. એટલે હંસની માફક એટલા બધા સરળ ન થાવ કે ઉપકાર કરવા જતાં જાન ખોઈ બેસો. સતર્ક રહો, કરડો નહીં, ફૂંફાડો તો રાખો જ. અને આ પ્રકારના દુષ્ટ તત્વો, નઠારા તત્વો તમારાથી દૂર રહે અને પરોપકારના ફળ તમારે જેને આપવા છે સમાજમાં એના સુધી પહોંચી શકે એમ તમે કામ કરો. ભલો માણસ કોઈ દિવસ ભલાઈ છોડતો નથી, તેમ શઠ અથવા ખરાબ માણસ પોતાની બુરાઈ છોડતો નથી. અને બીજાને રંજાડવા અથવા નુકસાન પહોંચાડવા એ હંમેશા તૈયાર હોય છે. કેટલાની તો ગમ્મત જ એવી હોય છે, એની મશ્કરી જ એવી હોય છે કે બીજાને દુઃખ થાય. એટલે જ કહેવત પડી છે કે કાગડાનું હસવું અને દેડકાનો જીવ જાય. આમ દુષ્ટ માણસો પોતાની દુષ્ટતા નહીં છોડે, તેમ સમજીને જ ચાલવું હિતાવ છે એમ કહીને પંડિત વિષ્ણુગુપ્ત શર્મા રાજકુમારોને દુષ્ટ અથવા શઠ માણસોનો સંગ નહીં કરવા, અને સંગ કર્યો હોય અથવા તો ક્યાંય પણ આજુબાજુમાં હોય તો એમની શઠ પ્રવૃત્તિથી, દુષ્ટતાથી ચેતીને ચાલવા, સતર્કતા રાખવા માટેનો ઉપદેશ આ કાગડા અને હંસની વાત પરથી આપે છે.